ચાલો આ ઠંડીમાં ખાવાની મજા આવે ને તેવા શાકભાજી અને અલગ અલગ દાળ સાથે પ્રોટીન અને વિટામિનથી ભરપૂર ઘરમાં બધાને ભાવે તેવા ગુજરાતી લાઈવ ખાટા ઢોકળા બનાવીએ। તેની સાથે જ મિક્સ દાળના ખાટા ઢોકળાનો લોટ ઘરે બનાવવા માટે મિક્સ દાળ અને ચોખાનું પરફેક્ટ માપ કેવી રીતે લેવાનું તે પણ જોઈશું। તો આ લોટ સહેલાઈથી ઘરે બનાવી અને સાચવી શકાય। તો મિક્સ દાળના ખાટા ઢોકળા બનાવવા માટે સામગ્રીનું માપ બતાવું ને તો 1 કપ બાસમતી સિવાયના કોઈ પણ ખીચડિયા ચોખા અથવા તો આ રીતે ચોખાની કણકી લેવાની। તેની સાથે 1/4 કપ મગની મોગળ દાળ લઈશું। આ દાળના બદલે મગના ફાડા પણ વાપરી શકાય। સાથે 1/4 કપ ચણાની દાળ, 1/4 કપ મસૂરની દાળ અને 1/4 કપ અડદની દાળ લેવાની છે। આ સિવાય તુવેર દાળ ઉમેરવી હોય ને તો તે પણ 1/4 કપ લેવાની। હવે ઘરે જ મિક્સ દાળના ખાટા ઢોકળાનો લોટ બનાવવા માટે દાળ અને ચોખા ગરમ પાણીમાં નીચવેલ કિચન નેપકિનથી સાફ કર્યા પછી કોરા થઈ ગયેલા ચોખાને પ્રથમ મિક્સરના જારમાં ઉમેરી દેવાના અને જારનું ઢાંકણ ઢાંકી પીસેલા મિશ્રણને એક મોટા બાઉલમાં કાઢી લેવાનું। અહીં ચોખાને સ્મૂધ ના પીસતા આવું થોડું કરકરું રહે ને તેવું પીસવાનું, જેથી ખાટા ઢોકળા છે ને તે થોડા ફરસા બને। ત્યાર પછી એ જ મિક્સરના જારમાં મગની દાળ, ચણાની દાળ, અડદની દાળ અને મસૂરની દાળ ઉમેરી જારનું ઢાંકણ ઢાંક્યા પછી ફરીથી પીસી લેવાનું। પીસેલી મિક્સ દાળના બનેલા લોટને પીસેલા ચોખાના લોટમાં ઉમેરી દેવાના। અહીં ચોખાના પ્રમાણમાં દાળ છે ને તે થોડી સ્મૂધ પીસવાની। બંનેને ચમચા વડે મિક્સ કરી દઈ અને આ મિક્સ દાળના ઢોકળાના લોટને એરટાઈટ ડબ્બામાં પેક કરી અને રાખી દો ને તો 1 મહિના સુધી સાચવી શકાય છે। તો મિક્સ દાળના ઢોકળાનો લોટ ઘરે બનાવવાની છે ને એકદમ સહેલી રીત। હવે ઢોકળા બનાવવા માટે સૌથી પહેલા આ લોટમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી 1 ગ્લાસ ખાટી છાશ ઉમેરશું। ત્યાર પછી વધારે 1 ગ્લાસ છાશ લઈશું અને આ છાશમાંથી જોઈએ ને એટલી છાશ ઉમેરતા જઈ ઢોકળાનું મિશ્રણ આથા માટે તૈયાર કરવાનું છે। બધું મિક્સ એવી રીતે કરવાનું કે જેથી દાળ કે ચોખાના ક્યાંય પણ આ મિશ્રણમાં લમ્સ ના રહે। અહીં ઠંડી છે ને એટલે મેં ખાટી છાશ ઉમેરી છે, પરંતુ તેના બદલે દહીં પણ ઉમેરી શકાય અને ઉપરથી વધારાનું હુંફાળું ગરમ પાણી ઉમેરવાનું। ટોટલ લીધેલી વધારે 1 ગ્લાસ છાશમાંથી અહીં મેં અડધો ગ્લાસ છાશ પણ ઉમેરી છે, એટલે જોઈએ ને એ પ્રમાણે આ મિશ્રણની કન્સિસ્ટન્સી આવી ગઈ છે। તો આ સમયે મિશ્રણમાંથી ચમચો અલગ કરી હાથ વડે આ મિશ્રણને 4 થી 5 મિનિટ સુધી એક જ સાઈડ ફેટવાનું છે। શિયાળામાં જેને ઢોકળાનો આથો ના આવતો હોય ને તેના માટે આ ખાસ ટીપ છે કે આ રીતે હાથથી એક સાઈડ મિશ્રણ ફેટવાથી આપણા હાથની ગરમી આ મિશ્રણને લાગશે અને શિયાળામાં ગમે તેવી ઠંડી હોય ને તો પણ આથો એકદમ સરસ ખાટો આવશે। આ મિશ્રણને બધું સરસ મિક્સ કર્યા પછી હવે આ મિશ્રણને ઢાંકણ ઢાંકી, અત્યારે શિયાળો છે ને એટલે માઇક્રોવેવ ઓવનમાં આથાનો બાઉલ રાખી દેવાનો। અહીં આ બાઉલ મૂકતા પહેલા માઇક્રોવેવને મેં 5 મિનિટ પ્રીહીટ કરી દીધું હતું। લગભગ 8 કલાક પછી માઇક્રોવેવમાંથી ઢોકળાના આથાનું બાઉલ કાઢી ઢાંકણ ખોલી અને ચેક કરતા અહીં જુઓ જાળીદાર એકદમ સરસ ખાટો આથો આવી ગયો છે। આજે આપણે મિક્સ દાળના આ ઢોકળામાં અલગ અલગ શાકભાજી પણ ઉમેરવાના છીએ, તો તેના માટે અહીં મેં 1/4 કપ લીલી મકાઈને ચોપ કરી લીધી છે। સાથે એ જ રીતે 1/4 કપ જેટલા ચોપ કરેલા લીલા વટાણા લેવાના। ચોપ કરેલા 1/4 કપ ગાજર લઈશું અને છેલ્લે 1/4 કપ જેટલી સમારેલી મેથી લીધી છે, જે ઉમેરવી ઓપ્શનલ છે। તેના બદલે સમારેલી કોથમીર પણ ઉમેરી શકાય અને પાલક પણ ઉમેરી શકાય। સાથે 3 ટીસ્પૂન જેટલા આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ લેવાની। હવે બનેલા ઢોકળાના મિશ્રણમાં શાકભાજી ઉમેરતા પહેલા 1 ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈ સાથે 1/4 ટીસ્પૂન સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરી તેને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો। ઉપરથી વધારે 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી ખાટા આવેલા મિક્સ દાળના ઢોકળાના આથામાં બેકિંગ સોડા ભળી જાય અને આ મિશ્રણ એકદમ સરસ ફ્લફી ફૂલી જશે। જરૂર લાગે ને તો ઉપરથી થોડું એવું પાણી ઉમેરી મિશ્રણની કન્સિસ્ટન્સી મેન્ટેન કરવાની છે। મિક્સ દાળના ઢોકળા માટે જોઈએ તેવી કન્સિસ્ટન્સી આવી જાય ને ત્યારે આ સમયે તેમાં ચોપ કરેલા લીલી મકાઈ, ચોપ કરેલા ગાજર, ચોપ લીલા વટાણા અને સમારેલી લીલી મેથીની ભાજી, છેલ્લે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની।
ઉપરથી 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધું એકદમ સરસ મિક્સ કરવાનું છે, જેથી બધા વેજીટેબલ્સ ઢોકળાના બેટરમાં ભળી જાય અને થોડું એવું તેલ ઉમેરવાથી ઢોકળા એકદમ ફ્લફી થાય. બધું મિક્સ કરતા મિક્સ દાળ અને વેજીટેબલના ખાટા ઢોકળાનું મિશ્રણ તૈયાર થયું છે. તો ઢોકળા બનાવવા માટે સ્ટીમરની ડીશમાં સહેજ એવું તેલ ઉમેરી તળિયે લગાવી લઈશું. ત્યાર પછી બનેલા ઢોકળાના મિશ્રણમાંથી અડધું મિશ્રણ ચમચા વડે ધીમે ધીમે ઉમેરતા જઈ અને આ ડીશમાં ફેલાવી દેવાનું છે. અત્યારે આ મિશ્રણ છે ને તે નોર્મલ ખાટા ઢોકળાના ખીરાકથી થોડું એવું ઘાટું પણ લાગશે, પરંતુ શાકભાજીમાં રહેલા મોઇશ્ચરના કારણે ઢોકળા બન્યા પછી એકદમ સોફ્ટ પરફેક્ટ જાળીદાર બનશે. જો મિશ્રણ આનાથી વધારે સોફ્ટ હશે ને તો બાફવા સમયે તેમાં રહેલા શાકભાજીમાંથી પાણી છૂટું પડશે અને ઢોકળા બરાબર નહીં થાય. મિશ્રણને થોડું એવું થપથપાવી અને સેટ કરી લેવાનું. ત્યાર પછી ઉપરથી લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દઈ અને ઢોકળાની એક ડીશ તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે બીજી ડીશમાં પણ તેલ ઉમેરી તળિયે લગાવ્યા પછી બાકી રહેલા બધા મિશ્રણને આ ડીશમાં ઉમેરી દઈ ડીશમાં થપથપાવી અને મિશ્રણ સેટ કર્યા પછી લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી દઈએ. ટોટલ આટલા મિશ્રણમાંથી 2 ડીશ જેટલા ઢોકળા તૈયાર થશે. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર ઇડલી ઢોકળાના સ્ટીમરમાં તળિયે પાણી ઉકળી ગયું છે. તો મિક્સ વેજીટેબલ અને દાળના ઢોકળાની સેટ કરેલી થાળીને એક પછી એક ગોઠવી દેવાની. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ ઢોકળા 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. આશરે 18 થી 20 મિનિટ સ્ટીમ થયા પછી ખાટા ઢોકળા સ્ટીમ થવાની એકદમ સરસ સુગંધ સાથે સ્ટીમર ખોલતા જ જુઓ ઢોકળા બફાઈ અને ફૂલી ગયા છે. ચપ્પુ વડે ચેક કરતા તે અંદર સુધી ચડી પણ ગયા છે. તો બફાયેલા ઢોકળાની ડીશને સ્ટીમરમાંથી બહાર કાઢી અને સ્ટેન્ડ પર રાખી દઈએ. મિક્સ દાળ અને વેજીટેબલના આ ખાટા ઢોકળામાંથી વરાળ નીકળે ને તેટલા ઠંડા થવા દેવાના. આશરે 5 મિનિટમાં જ બનેલા મિક્સ દાળ વેજીટેબલના ખાટા ઢોકળાને ચપ્પુ વડે કટ પણ પાડી લઈએ. અહીં એકદમ સરસ ટુકડા પડ્યા સાથે ઢોકળા એકદમ સરસ ફ્લફી સોફ્ટ બન્યા છે. ઢોકળાના ટુકડાને બહાર કાઢતા જુઓ મિક્સ દાળમાંથી બનેલા અને ચોપ વેજીટેબલ સાથે આ ખાટા ઢોકળા જાળીદાર સોફ્ટ ફ્લફી છે. ગરમા ગરમ ઢોકળા લીલી ચટણી કે પછી લસણની લાલ ચટણી સાથે પીરસો ને એટલે શિયાળામાં ખાવાની મજા આવી જાય. સ્વાદમાં ટેસ્ટી, દાળ ચોખા અને વેજીટેબલથી ભરપૂર એટલે કે વિટામિન અને પ્રોટીનથી ભરપૂર આ એક જ વસ્તુ બનાવો ને એટલે ઘરમાં બધાનું પેટ ભરાઈ જાય, જોઈતા ગુણો પણ મળે અને વેજીટેબલ્સ કે દાળ ખાવાની ના પાડતા બાળકો પણ હોશે હોશે આ ઢોકળા ખાઈ લેશે. તો ફ્રેન્ડ્સ, મિક્સ દાળ અને વેજીટેબલના ખાટા ઢોકળાની રેસીપી તમને કેવી લાગી? શિયાળામાં તો જરૂરથી બનાવજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવા અગણિત વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.